જય શ્રી કૃષ્ણ. મારું નામ દર્શના સોની છે. મારી રેસીપીનું નામ પંજાબી બટાકી છે. હું ગૃહિણી શેફ ચેલેન્જ 2 માં ભાગ લઈ રહી છું. તો ચાલો આપણે જોઈએ પંજાબી બટેકી. તો તેના માટે આપણે સામગ્રી જોશે: હિંગ, હળદર, મરચું, ધાણા જીરું, મીઠું, કિચન કિંગ, કાજુ મગજતરીના બીનો ભૂકો, ઘી અને તેલ મિક્સ, કસૂરી મેથી, ગરમ મસાલો, આદુ, લસણ ડુંગળીની પેસ્ટ અને ટમેટાની પેસ્ટ, બટાકી અને કોથમરી. તો તેના માટે આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે એક પેનમાં તેલ અને ઘી મૂકશું. તેલ અને ઘી થઈ જાય ત્યારબાદ આપણે તેમાં હિંગ નાખશું અને બટાકાને આપણે થોડા ફ્રાય કરી લઈએ. ફ્રાય થઈ ગયા છે થોડા, એને આપણે કાઢી નાખીશું. હવે પછી આપણે ફરીથી પાછળમાં થોડી હિંગ નાખી ત્યારબાદ આપણે ટોમેટો પ્યુરી, અંદર હળદર, મરચું, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, ગરમ મસાલો, કિચન કિંગ અને કસૂરી મેથી નાખીશું. હવે તેને એકદમ વ્યવસ્થિત રીતે મિક્સ કરશું. ત્યાર પછી થોડી કોથમરી, હવે આ બટાકી, ત્યાર પછી થોડો કાજુ અને મગજતરીના બીનો ભૂકો. હવે આને બધાને વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું. થોડું પાણી એડ કરશું. તમને એમ લાગે કે હજી અમારે ઢીલું જોઈએ છે, ગ્રેવી જોઈએ છે, થોડું પતલી ગ્રેવી રાખવી હોય તો થોડું વધારે પાણી એડ કરવાનું. અને તમારે એમ હોય કે મીડિયમ રસો રાખવો હોય તો અડધી વાટકી જેટલું પાણી નાખી દો. એને આપણું શાક તૈયાર છે. હવે આપણે એને ઉપરથી આપણે થોડી કોથમરી